ધોરણ 12 એસપીસીસી વિભાગ 2 ની અંદર બીજું પ્રકરણ. મિત્રો, આજે આપણે શેર ફેરબદલી ની વિધિ વિશે પરિચય મેળવવાનો છે. આ મિત્રો, આપણે અગાઉ પ્રસ્તાવનામાં એવું શીખેલા કે કંપનીની એક આગવી લાક્ષણિકતા છે કે મુક્ત શેરની ફેરબદલી. એનો મતલબ એમ કે શેરધારક પોતાના શેર મુક્ત રીતના ફેરબદલી કરી શકે છે. પરંતુ મિત્રો, આપણે સાથે સાથે શેરના સ્વરૂપ વિશે પણ છેલ્લા પીરિયડમાં ચર્ચા કરી હતી. પહેલું સ્વરૂપ આપણે જોયું હતું કે મૂર્ત સ્વરૂપ, અને બીજું સ્વરૂપ જોયું હતું અમૂર્ત સ્વરૂપ. એટલે કે મૂર્ત એટલે કે ફિઝિકલ, અને અમૂર્ત એટલે કે ડિમેટ શેર. મિત્રો, જે ફિઝિકલ શેર છે એટલે કે જેની સાથે પ્રમાણપત્ર જોડેલું છે, એવા શેરની ફેરબદલી અલગ રીતના છે, અને અમૂર્ત પ્રકારના શેરની ફેરબદલી પણ અલગ રીતના છે. તો એમાંની આજે આપણે પહેલી વિધિ એટલે કે મૂર્ત એટલે કે ફિઝિકલ પ્રકારના શેરની જે ફેરબદલી છે એનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. મિત્રો, આપણે જે મૂર્ત પ્રકારના શેરની વાત કરીએ છીએ એમાં પણ શેરની ફેરબદલી કરવી હોય તો શેરની સંખ્યા પ્રમાણે એમાં પણ વિભાજન જોવા મળે છે. સામાન્ય રીતે એમાં બે વિભાજન છે, એક સંપૂર્ણ શેરની ફેરબદલી અને બીજું છે આંશિક શેરની ફેરબદલી. સંપૂર્ણ શેરની ફેરબદલી વિશે જો હું આપને ટૂંકમાં ચર્ચા કરું તો કોઈ એક શેરધારક પાસે જેટલા શેર હોય અને એટલા બધા જ શેર એ અન્ય વ્યક્તિની તરફેણમાં જતા કરે એટલે કે વેચે, તો મિત્રો એમની શેર ફેરબદલીની પ્રક્રિયા છે જેના વિશે આપણે ચર્ચા કરવી છે. આંશિક શેર ફેરબદલીની વાત કરો તો કે જે શેરધારક પાસે જેટલા શેર છે એમાંના આંશિક શેર એટલે કે અમુક જથ્થાના શેર પોતે અન્ય વ્યક્તિની તરફેણમાં જતા કરે ત્યારે એમની પ્રક્રિયા શરૂઆતમાં શેર વિભાજનની પ્રક્રિયા થાય છે, અને શેર વિભાજનની પ્રક્રિયા પૂર્ણ થયા પછી આપણે શેર સંપૂર્ણ શેરની ફેરબદલીની જે વિધિની પ્રક્રિયા છે એ પ્રક્રિયા પ્રમાણે આપણે શેર છે એની ફેરબદલી કરી શકીએ છીએ. એનો મતલબ એવો કે આ પ્રક્રિયા છે એ આંશિક શેરની ફેરબદલી સાથે જોડાયેલી છે, પણ એ પૂર્વે શેર વિભાજનની પ્રક્રિયા છે એ આંશિક શેરની ફેરબદલીમાં પૂર્ણ કરવી પડે છે. તો આજે આપણે જોઈએ સંપૂર્ણ શેર ફેરબદલીના મુદ્દાઓનો આજે આપણે અભ્યાસ કરવાનો આવશે. મિત્રો, તમને અગાઉના લેક્ચરની અંદર સામાન્ય ખ્યાલ આવી ગયેલો કે એવા પ્રકારના શેર છે કે જે ફિઝિકલ રીતના હોય અથવા જેનું પ્રમાણપત્ર છે તો મિત્રો આપણે પહેલા મુદ્દાનો અભ્યાસ કરીએ. પહેલો મુદ્દો આવે છે શેર ફેરબદલી ફોર્મ નોંધાવવું. મિત્રો, આ પ્રક્રિયા છે એ શેર ફેરબદલીની પ્રક્રિયા છે, એમાં સૌથી પહેલાં એક ફોર્મની નોંધણી છે એ આપણે કરાવવી પડતી હોય છે. આની જે નોંધણી હોય છે એ કંપનીના જે રજિસ્ટ્રાર હોય છે એની પાસે સિક્કો ભરાવી અને ફોર્મની તમે સામાન્ય નોંધણી કરાવી શકો ખરા. ત્યાર પછી આવે છે ફોર્મની વિગતો ભરવી. મિત્રો, ફોર્મની અંદર ઘણી બધી વિગતો હોય છે, આ વિગતો ભરી અને આ ફોર્મ છે ફરી પાછું આપણે બદલી ફોર્મ છે એ સબમિટ કરાવવાનું હોય છે, જમા કરાવવાનું હોય છે. તો ફોર્મની વિગતોની યાદીને આપણે જોઈ લઈએ તો કે ખરીદનાર અને વેચનારની સંપૂર્ણ વિગત. સામાન્ય રીતના શેર વેચનાર કોણ છે અને શેર ખરીદનાર કોણ છે એની વ્યક્તિગત વિગત, એમનું નામ, એનું સરનામું, એના કોન્ટેક નંબર એક્સ વાય ઝેડ. બીજું આવે છે કઈ કંપનીના શેર છે. મિત્રો, જે કંપનીના શેર હશે એનું નામ એ વ્યવસ્થિત રીતના એની અંદર નોંધાયેલું હોવું જોઈએ. શેર પ્રમાણપત્ર ક્રમાંક નંબર. મિત્રો, જ્યારે તમે શેર ખરીદેલા છે ત્યારે કંપનીએ તમને પ્રમાણપત્ર આપેલું છે, એ પ્રમાણપત્રનો એક નંબર હોય છે, એ પણ ખૂબ અગત્યનો છે. શેરની કિંમત, આવી ઘણી બધી વિગતો છે એ ફોર્મની અંદર ભરવાની હોય છે. ત્યારબાદ જરૂરી સ્ટેમ્પ છે લગાવી અને સાક્ષીની પણ વિગતો ભરી અને એની અંદર સિગ્નેચર કરી અને ફોર્મ છે સબમિટ કરવાનું હોય છે. ત્રીજો મુદ્દો આવે છે શેર ફેરબદલી ફોર્મ અને શેર પ્રમાણપત્ર મોકલવા. મિત્રો, આપણે અગાઉના મુદ્દામાં જોયું કે એની અંદર ઘણી બધી વિગતો હતી, આ વિગતો આપણે પૂર્ણ સ્વરૂપની અંદર ભરી દઈએ. હવે આ ફોર્મ
અને તમારી પાસે જે પ્રમાણપત્ર છે આ બંને આપણે એટેચ કરી અને કંપની સમક્ષ આપણે રજૂ કરવા માટે મોકલવું જોઈએ. એનો મતલબ એમ કે શેર ખરીદનાર જાતે અથવા શેર દલાલ હોય એના મારફતે આવા બદલીના ફોર્મ અને પ્રમાણપત્ર છે એ કંપનીની રજિસ્ટર્ડ ઓફિસ હોય છે ત્યાં મોકલવાના હોય છે. અને જો શેર પ્રમાણપત્ર કંપનીએ ન આપેલું હોય તો એમણે જ્યારે તમારા શેર મંજૂર કરેલા હોય એટલે કે મંજૂરી પત્ર તમને મોકલેલો હોય એ તમારે પરત કરવાનો રહેશે. ચોથો મુદ્દો જોઈએ તો કે ફોર્મ મોકલ્યાની પહોંચ મેળવવી. મિત્રો, સામાન્ય રીતના આપણે કંપની સાથે જ્યારે કોઈ પણ પ્રકારનો કોરસ્પોન્ડન્સ કરીએ ત્યારે કોરસ્પોન્ડન્સના બદલામાં તમારી પાસે કોઈ આધાર અથવા પુરાવો જે સામાન્ય રીતના રિસીપ અથવા પહોંચના સ્વરૂપમાં હોય છે હોવો આવશ્યક છે. આપણે કંપનીને જે કાંઈ પણ પ્રમાણપત્ર અને ફોર્મ આપેલું છે એને સ્વીકારેલું છે એના બદલાની એની પહોંચ છે એ મેળવવી ખૂબ જરૂરી છે. તો આવી પહોંચ છે એ દસ્તાવેજો પહોંચી ગયા અંગેનો એક પુરાવો છે. પાંચમો મુદ્દો જોઈએ તો કે શેર ફેરબદલી અંગેની જાણ નોટિસ દ્વારા કરવી. હવે મિત્રો, આ કંપની દ્વારા જે કાંઈ પણ પ્રક્રિયાઓ થાય છે ને આપણે શેર ફેરબદલી કરીએ છીએ તેના માટે એક નોટિસ ખૂબ અગત્યની છે કે જેનાથી શેર ફેરબદલીની જાણ છે અન્ય પક્ષકારો સુધી આપણે કરી શકીએ છીએ. તો કે જે કંપનીને જ્યારે શેર ફેરબદલી ફોર્મ મળે ત્યારે શેર ફેરબદલી ફોર્મ અને પ્રમાણપત્રોની પ્રથમ દ્રષ્ટિએ ચકાસણી થશે અને ત્યારબાદ ફેરબદલી અંગેની જાણ છે એ નોટિસ દ્વારા થશે. આ નોટિસનો હેતુ એટલો જ કે કોઈ બનાવટી શેર ફેરબદલી છે ન થાય એને અટકાવવાનો હેતુ છે. એટલે કે નોટિસ દ્વારા તમને ફરી પાછી જાણ થશે કે તમારા જાણ ઉપર આ વસ્તુ આવેલી છે અને તમે શેર ફેરબદલી છે એ કરી શકો છો. જો આ ફેરબદલી અંગે કોઈ પણ પક્ષકારને વાંધો હોય, મેં તો ઘણી વખતે મિલકતો છે એની લેવેચ થતી હોય ત્યારે મિલકત સાથે જોડાયેલા કોઈ પણ પક્ષકાર હોય એને વાંધો હોય તો એ લોકો વાંધા અરજી રજૂ કરી શકે. તો શેર ફેરબદલી છે એમાં જો કોઈ પક્ષકારને વાંધો જણાય તો 2 સપ્તાહની અંદર એમણે આ અંગેની જાણ કંપનીના જે ઓફિસ હોય છે રજિસ્ટર્ડ ઓફિસ ત્યાં સુધી એને કરવાની હોય છે. અને મિત્રો, જો બંને પક્ષકારો છે એને માન્ય હોય તો જ આ શેર ફેરબદલી છે એ થઈ શકે છે. છઠ્ઠો મુદ્દો આવે છે શેર ફેરબદલી પત્રકમાં નોંધ કરવી. મિત્રો, અગાઉના મુદ્દામાં આપણે જોયું હતું કંપની દ્વારા એક નોટિસ છે ઇસ્યુ કરવામાં આવે છે અને એમાં વાંધા અરજી જો કોઈની હોય તો 2 સપ્તાહમાં રજૂ કરવી. પણ મિત્રો, 2 સપ્તાહની અંદર કોઈ વાંધા અરજી ન આવે તો એનો મતલબ શું થયો? તો કે ફેરબદલી અંગે કોઈ પક્ષકારને વાંધો નથી. કંપની બંને પક્ષકારોને નોટિસ આપ્યા પછી નિયત મુદ્દામાં જ કોઈ વાંધા અરજી ન પ્રાપ્ત થાય તો બંને પક્ષની સંમતિ છે એવું માની અને આગળની પ્રક્રિયા પોતે પૂર્ણ કરશે એટલે કે શેર ફેરબદલી પત્રકમાં એની નોંધ કરે છે અને પત્રકમાં જે તે નવા શેરધારક છે એનું નામ છે એ નોંધવામાં આવશે. ત્યાર પછી આવે છે શેર ફેરબદલીની મંજૂરી અંગેનો ઠરાવ. મિત્રો, કંપનીનો સેક્રેટરી કાર્ય કરશે પણ અંતે એને મંજૂરી માટે સંચાલક મંડળ સમક્ષ આ બધી ફેરબદલીઓ છે એની અંદર રજૂ કરવી પડશે અને પછી ત્યારે એક ઠરાવ પસાર કરી અને આ ફેરબદલી છે એને મંજૂર રાખવામાં આવશે. જે તે કંપનીના સેક્રેટરી પાસે શેર ફેરબદલી અંગે અરજીઓ આવેલી હોય તેના ઉપર ચર્ચા વિચારણા કરી અને એને માન્ય રાખવી અથવા અમાન્ય રાખવી એ બાબતની એક ચર્ચા થાય છે અને ફેરબદલી જો માન્ય રાખવાની હોય તો એને મંજૂરી આપવામાં આવે છે અને આ બાબતે સંચાલક મંડળની અંદર એક ઠરાવ છે એ પસાર કરવામાં આવે છે. મિત્રો, ત્યારબાદ આવે છે સભ્યપત્રકમાં નોંધ. મિત્રો, કોઈ નવો શેરધારક જ્યારે કંપનીના શેર ધારણ કરશે ત્યારે જૂના શેરધારકનું નામ સભ્યપત્રકમાંથી રદ થશે અને નવા સભ્યનું નામ સભ્યપત્રકની અંદર છે એ દાખલ કરવામાં આવશે. નવમો મુદ્દો છે નવા શેર પ્રમાણપત્ર નવા શેરધારકને મોકલવા. મિત્રો, ફેરબદલીની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે જે નવા શેરધારકો આવે છે એમને નવા શેર પ્રમાણપત્ર ઇસ્યુ કરવા એટલે કે મોકલવા અને જૂના શેરધારકોનું જે નામ છે એમાંથી રદ કરવું. ઉપરની આખી પ્રક્રિયા એકવાર પૂર્ણ થઈ ગયા પછી સભ્યપત્રકમાં નામ ઉમેરાઈ ગયા પછી કંપનીના સેક્રેટરી શેર પ્રમાણપત્રની પાછળની બાજુએ જો જગ્યા ખાલી હોય તો નવા શેરધારકનું નામ લખશે. પણ મિત્રો, ઘણી વખત એવું બનતું હોય કે શેર ફેરબદલીની પ્રક્રિયા અનેકવાર થઈ હોય તો પ્રમાણપત્રની અંદર જગ્યા ન પણ હોય એવું પણ બને તો એવા સંજોગોની અંદર નવું શેર પ્રમાણપત્ર છે એ શેરધારક સુધી પહોંચાડવામાં આવે છે.
મિત્રો આપણે જે વાત કરેલી હતી એ સંપૂર્ણ શેરફેર બદલીની વાત હતી, એટલે કે કોઈ શેરધારક પાસે 100 શેર હોય અને 100 શેર અન્ય વ્યક્તિની તરફેણમાં જતા કરે તો મિત્રો એ સંપૂર્ણ શેરફેર બદલી થઈ ગઈ. પરંતુ એમાંના આંશિક શેરની ફેરબદલી, એટલે કે કોઈ એક શેરધારક પાસે 100 શેર છે પણ એમાંના 20 શેર પોતે રાખી અને 80 શેરની ફેરબદલી કરવા માગે છે, તો મિત્રો એના માટે શું કરવાનું? તો કે એના માટે સૌથી પહેલાં શેર વિભાજનની એક પ્રક્રિયા હોય છે, જે કંપનીને જાણ કરી અને શેર વિભાજન થાય છે, અને શેર વિભાજન થયા પછી એની મંજૂરી થઈ ગયા પછી 20 શેર છે એ પોતાની પાસે રાખશે અને બાકીના 80 શેરનું છે એ ઉપરયુક્ત બતાવેલી આખી પ્રક્રિયા પ્રમાણે એ ફરી પાછી કંપનીની અંદર એક પ્રોસીજર, એક વિધિ થશે અને ત્યારબાદ નવા શેરધારકના નામે એ શેર છે એ કંપનીની અંદર રજીસ્ટર્ડ થઈ જશે. મિત્રો આપણે આજે મુદ્દો શીખતા હતા એ મૂર્ત સ્વરૂપના શેરની ફેરબદલી હતી. મિત્રો હવે આપણે જોવાનું છે એ અમૂર્ત સ્વરૂપના શેરની ફેરબદલી વિશેનો અભ્યાસ કરવાનો આવશે. મિત્રો હવે આપણે શેર ફેરબદલીના જે સ્વરૂપની દ્રષ્ટિએ વાત કરતા હતા એમાં મૂર્ત સ્વરૂપના શેરની ફેરબદલીના બે વિભાજનનો અભ્યાસ કર્યો. હવે મિત્રો આપણે અમૂર્ત સ્વરૂપના શેરના વિભાજન અને એની ફેરબદલીની આપણે વાત કરવાની છે. મિત્રો સામાન્ય રીતના વર્તમાન સમયની અંદર જે મૂર્ત સ્વરૂપના શેર છે એનું ખરીદ વેચાણ છે થઈ શકતું નથી, એટલે કે મૂર્ત સ્વરૂપના શેર છે માત્ર સાચવી શકાય છે, એટલે કે એના પ્રમાણપત્રો છે શેરધારક પાસે હોઈ શકે, પણ જો ખરીદ વેચાણ કરવું હોય તો મૂર્ત સ્વરૂપના શેર છે એને એક ઇલેક્ટ્રોનિક પ્રક્રિયા કરી અને અમૂર્ત સ્વરૂપ એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપની અંદર શેર છે એને ટ્રાન્સફર કરવા પડતા હોય અને ત્યાર પછી એની કોમ્પ્યુટરની અંદર ઓનલાઈન ખરીદી અને લેવેચની પ્રક્રિયાઓ થતી હોય છે. તો આજે આપણે જે શીખવાનું છે અમૂર્ત સ્વરૂપના શેરની ફેરબદલી વિશે શીખવાનું છે અને એ ફેરબદલીની વિધિ છે એના વિશેનો અભ્યાસ કરવાનો છે. મિત્રો સામાન્ય રીતના ફેરબદલીની વિધિની અંદર જે શેરધારક શેરને ખરીદવા માગે છે અથવા શેરને વેચાણ કરવા માગે છે એ શેરધારકે એક ડીમેટ એકાઉન્ટ છે એ ખોલાવવું પડતું હોય છે. આ ડીમેટ એકાઉન્ટ ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ્સ પાસેથી ખોલાવી શકાય છે. સામાન્ય રીતના આ જે ડીપી છે એ આ શેરધારકો માટે એક એજન્ટ જેવું કાર્ય કરે છે. ભારતની અંદર NSDL અને CDSL આ બે સંસ્થાઓ છે જે ડિપોઝિટરી તરીકેની સેવાઓ આપે છે, અને ત્યારબાદ ભારત સરકાર અને ખાનગી ક્ષેત્રની બેંકો એની અંદર ખાતું ખોલાવી અને આ બધી સેવાઓ છે શેરધારકોને આપી શકે ખરા. આ મિત્રો સામાન્ય રીતના જે વ્યક્તિ શેરની ખરીદી અને લેવેચ કરવા માગતો હોય એવા પ્રકારના વ્યક્તિનું બેંક ખાતું અને ડિપોઝિટરી ખાતું છે એકબીજા સાથે સંલગ્ન જોડાયેલું હોય છે, એટલે કે આ ખાતાની પ્રક્રિયા છે એ ઓટોમેટિક ઓનલાઈન પ્રક્રિયાઓ દ્વારા થતી હોય છે. આના માટે જે તે સંસ્થા દ્વારા એક ઇન્ટિમેશન સ્લિપ આપવામાં આવે છે, આ ઇન્ટિમેશન સ્લિપને આધારે રોકાણકાર પોતાના શેર રોકાણ કરી શકે છે અથવા પોતાના શેરનું વેચાણ પણ કરી શકે ખરા. સામાન્ય રીતના ઇન્ટિમેશન સ્લિપની અંદર શેરને લગતી ઘણી બધી વિગતો છે એ ભરવામાં આવતી હોય છે અને તેને આધારે આ ખરીદી અને વેચાણના સોદાઓ છે એ થતા હોય છે. એનો મતલબ એવો થયો કે આખી પ્રક્રિયા ઓનલાઈન છે અને ઓનલાઈન હોવાથી બેંક ખાતું અને ડીમેટ ખાતું છે એ પણ આ પ્રક્રિયા સાથે જોડાયેલું હોય છે. જ્યારે કોઈ રોકાણકાર કોઈ શેરની ખરીદી કરશે ત્યારે એમના ડીમેટ ખાતાની અંદર શેરનો ઉમેરો થશે અને એમના ખાતામાંથી એ શેરના મૂલ્ય જેટલી રકમ છે એ સામેવાળા વ્યક્તિના ખાતાની અંદર ટ્રાન્સફર થશે. આ જ રીતના પોતે જ્યારે શેરનું વેચાણ કરશે ત્યારે ડીમેટ ખાતામાંથી એની રકમ છે ડીમેટ ખાતાના શેર છે એ ઘટતા જશે અને એમના ખાતાની અંદર રકમ છે એ જમા થઈ જશે. મિત્રો આ પ્રક્રિયા ઓનલાઈન હોય છે અને આ પ્રક્રિયાની અંદર કંપનીનો કોઈ પણ પ્રકારની દખલગીરી કે અંકુશ હોતો નથી. એનો મતલબ એમ કે શેરબજારની અંદર આ સંપૂર્ણ પ્રક્રિયા છે એ મુક્ત રીતના થતી હોય છે અને વર્તમાન સમયે વર્તમાન કિંમતે ખરીદનાર અને વેચનાર છે એ પોતાના શેર અંગેના સોદાઓ છે એ ક્લિયર કરતા હોય છે. મિત્રો કંપનીને આ બાબતની કેવી રીતના જાણ થશે?
કે પોતાના શેરધારકો કોણ છે અથવા પોતાના શેર કયા વ્યક્તિઓ પાસે છે. તો સામાન્ય રીતના કંપની છે એ પોતાના એક વેબ પેજની અંદર જ્યારે શેર ટ્રાન્ઝેક્શન ક્લિયર થઈ જતું હોય છે ત્યારે આજના દિવસની અંદર એના કેટલા નવા શેરધારકો છે એ બનેલા છે અને કેટલા શેરધારકો છે ઓછા થઈ ગયા છે અથવા બીજી કંપનીમાં જતા રહ્યા છે એના વિશેની માહિતી છે એ પોતે ત્યાંથી મેળવી શકે છે. તો મિત્રો, આ એક સ્વરૂપ આપણું એવું હતું કે જેને અમૂર્ત સ્વરૂપની શેરની ફેરબદલી તરીકે આપણે ઓળખી શકીએ ખરા. મિત્રો, આ પ્રક્રિયા ખૂબ ઝડપથી થતી હોય છે, સાથે જે મૂર્ત સ્વરૂપના શેરની અંદર જે મર્યાદાઓ હતી એમાંની ઘણી બધી મર્યાદાઓ છે એમાં દૂર પણ થઈ ગયેલી છે. સામાન્ય રીતનાની અંદર એજન્ટ, દલાલ આ બધા લોકો સાથે મળી અને આ સંપૂર્ણ પ્રક્રિયા છે એને પૂર્ણ કરતા હોય છે. મિત્રો, પરીક્ષાની દ્રષ્ટિએ આ બંને વિધિઓ છે ખૂબ અગત્યની છે. એકવાર આ વિધિના મુદ્દાઓનું રિવિઝન કરી અને સ્વેચ્છાએ લખવાનો પ્રયત્ન કરશો તો પરીક્ષાની અંદર પણ સફળ થઈ શકો.